આજે હું તમને એક નાનકડી વાર્તા કહું છું. વાર્તા છે એક સાધુની અને તેના ચેલાની. સાધુ એના ચેલા સાથે એક ગામથી બીજે ગામ જતો હતો. હવે રસ્તામાં નદી આવે. એક ગામથી બીજે ગામ જવા વચમાં નદી આવે. ચોમાસાના દિવસો હતા. વરસાદને કારણે નદી બે કાંઠે વહેતી હતી અને સાંજનો સમય હતો. આવા સમયે ત્યાં આગળ નદીને કિનારે સાધુ, ચેલો અને એક યુવતી, એ ત્રણ સિવાય કોઈ નહોતું કે જે સ્ત્રીને મદદ કરે કે સાધુ સંતને મદદ કરે. હવે પાણીને જોઈને સ્ત્રી વિચારી ગભરાયા કરે કે મારે સામે પર જવું કઈ રીતે. એટલે તેણે સાધુના પગમાં પડી સાધુને વિનંતી કરી કે હે સાધુ મહારાજ, મને તમે સામે પાર જવામાં મદદ કરો તો તમારો ઘણો ઘણો આભાર. કારણ કે સામે પાર મારો દીકરો ભૂખ્યો તરસ્યો મારી રાહ જુએ છે, અને જો હું સામે પાર નહીં જાઉં તો મારો છોકરો ભૂખ્યો ને તરસ્યો રહેશે. સાધુએ જવાબ આપ્યો, હે બેન, અમે તો સાધુ સંત, અમે તો બ્રહ્મચારી, અમે તો સ્ત્રીનો સ્પર્શ પણ ન કરીએ, એટલે તું ખોટી આશા ના રાખ. હવે આવું 2-3 વાર યુવતીએ કીધું કે ભાઈ મને સામે પાર લઈ જાઓ. હવે સાધુ અને ચેલો સામે પાર જવાની તૈયારી કરવા લાગ્યા હિંમત કરીને, અને પેલી સ્ત્રી કરગરવા લાગી, મહારાજ મને સામે પાર લઈ જાઓ. હવે સ્ત્રીએ 2-3 વાર કર્યું એટલે ચેલાનો જીવ પીગળી ગયો. એટલે ચેલાએ કીધું, કંઈ વાંધો નહીં બેન, ચાલ તું મારા ખભા પર બેસી જા, હું તને સામે પાર ઉતારી દઉં. એમ કરીને ચેલાએ સ્ત્રીને ખભા પર બેસાડી અને એને સામે પાર ઉતારી દીધી. સામે પાર સ્ત્રીને ઉતાર્યા પછી ચેલો પોતાના ગુરુની પાછળ પાછળ ગામમાં પહોંચી ગયો. હવે ગામમાં જ્યારે ગુરુને 2 જણ ભેગા થયા ત્યારે ગુરુ ચેલાને કહે, તે સ્ત્રીને ખભા પર બેસાડી મહાપાપ કર્યું છે. તે સ્ત્રીને બેસાડી ખભા પર મહાપાપ કર્યું છે. આવું એણે ઓછામાં ઓછું ચેલાને 10થી 15 વાર કીધું. ચેલો કંઈ બોલ્યો નહીં કે ભાઈ જે થયું થઈ ગયું. હવે જે દિવસે સવાર પડી, પણ સાધુ તો ચેલાને કહે છે કે તે કાલે જે સ્ત્રીને બેસાડી એ બહુ મહાપાપ કર્યું છે. આવું ના કરવું જોઈએ, આવું બીજી વાર ના થવું જોઈએ. બીજી વાર કોઈ દી સ્ત્રીનો સ્પર્શ ના કરતો અને સ્ત્રીને ખભા પર ના બેસાડાય. હવે જ્યારે આવું વારંવાર સાધુ દ્વારા ચેલાને આ જ પ્રમાણેનું કહેવામાં આવવા માંડ્યું ત્યારે ચેલાથી ના રહેવાયું. ચેલાએ પછી 2 હાથ જોડીને મહારાજને એમના પ્રશ્નનો જવાબ આપ્યો. આ જવાબ સાંભળી મહારાજ ચેલાના પગે પડી ગયા અને કીધું કે આજથી હું તારો ગુરુ નહીં, હું સાધુ નહીં, હું તારો ચેલો અને તું મારો ગુરુ. તો બોલો ચેલાએ શું જવાબ આપ્યો છે? એ જવાબ તમે મને આપો.